સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઠંડો ઠંડો સુરતનો ફેમસ સુરતી કોલ્ડ કોકો બનાવીશું। નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને જો એકવાર આ રીતે બનાવશો તો વારંવાર બનાવશો અને એકદમ સરળ છે બનાવવાનું। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો ચાલો બનાવીએ। તો એના માટે મેં અહીંયા 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે, તમે સ્કીમ મિલ્ક પણ લઈ શકો છો। અને બીજું મેં અડધો કપ જેટલું દૂધ લીધું છે, એમાં આપણે 3 ટેબલ સ્પૂન વેનીલા કસ્ટર્ડ પાવડર ઉમેરીશું અને સાથે આપણે એમાં 4 ટેબલ સ્પૂન કોકો પાવડર અને દૂધ સાથે બિલકુલ ગાંઠા ન રહે એ રીતે આપણે કોકો પાવડર અને કસ્ટર્ડ પાવડરને મિક્સ કરી દઈશું। અહીંયા તમે કસ્ટર્ડ પાવડરની જગ્યાએ કોર્નફ્લોર પણ વાપરી શકો છો, પણ સારો એવો જો તમને ક્રીમી અને ટેસ્ટ જોવે તો તમારે કસ્ટર્ડ પાવડર જ વાપરવાનું। તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું, ગાંઠા ન રહે એ રીતે। તો હું એને સાઈડમાં મિક્સ કરતી રહીશ, ત્યાં સુધીમાં આપણે દૂધને ગરમ કરવા મૂકી દઈશું। તો અહીંયા તમારે ગાયનું દૂધ લેવું હોય તો એ પણ લઈ શકો છો। આમાં આપણે જે કસ્ટર્ડ પાવડર વાપર્યો છે તો એનાથી થિકનેસ આવી જશે। તો જો તમારે ફૂલ ફેટ દૂધ ન લેવું હોય તો ગાયનું દૂધ પણ લઈ શકો છો। તો આ રીતે આપણે એક ઉભરો આવી જાય ત્યાં સુધી ચલાવતા રહી અને દૂધને ઉકાળી લઈશું। તો આ રીતે હવે તમે જોઈ શકો છો દૂધમાં એક ઉફાળો આવી ગયો છે। ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને હવે જે કોકો પાવડર અને કસ્ટર્ડ પાવડરવાળું દૂધ જે મિક્સ કર્યું છે એને આપણે એકદમ સારી રીતે પહેલાં એકવાર મેં એને મિક્સ કરી દીધું છે અને પછી આ રીતે થોડું થોડું મિશ્રણ ઉમેરતા જઈશું અને બધું જ ઉમેરી દઈશું। તો અહીંયા ગાંઠા મેં બિલકુલ રહેવા નથી દીધા, પછી જ આ મિશ્રણ મેં ઉમેર્યું છે દૂધમાં। અને કોકો પાવડરવાળું મિશ્રણ ઉમેરો ત્યારે તમારે સતત દૂધને હલાવતા રહેવાનું એટલે ગાંઠા ઓછા પડે। તો હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે, સાથે આપણે અડધો કપથી થોડી ઉપર ખાંડ ઉમેરીશું। તો અડધો કપ અને ઉપર 2 ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ ઉમેરી દીધી છે। તો કોકો છે એ થોડો સ્વીટ સાઈડ વધારે હોય એટલા માટે મેં ખાંડ એમાં ઉમેરી છે, તમે અડધો કપ જેટલી ઉમેરો તો પણ ચાલે। મિક્સ કરી દઈશું અને હવે આ મિશ્રણને લગભગ 4 થી 5 મિનિટ જેવું મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર થવા દેશું। એટલે આ રીતે તમે જોઈ શકો છો કોકો ઘટ્ટ થવા લાગ્યો છે। તો આ રીતે લગભગ હવે એને ઉકળતા 4-1 મિનિટ જેવું થઈ ગયું છે અને કોકો આ રીતે થીક થઈ ગયો છે। ગેસની આંચ હવે બંધ કરી દઈશું। તો આ રીતે ઉભરો પણ તમે જોઈ શકો છો આવા લાગ્યો છે અને કોકો કેટલો જાડો થયો છે એ તમારે ચમચો છે એ કોટ થવો જરૂરી છે। તો આ રીતે ચમચાની પાછળની સાઈડ તમે ચેક કરશો તો આ રીતે પ્રોપર કોટ થયું છે। હવે કોકોને આપણે આ રીતે એક બાઉલમાં ચારણી મૂકી ગાળી લઈશું। તો જો પણ કોઈ ગાંઠા રહી ગયા હોય તો એ પણ નીકળી જશે। તો આ રીતે થોડા કોકો પાવડરના ગાંઠા રહી ગયા હતા એ પણ મેં આ રીતે ગાળી લીધા, તમે જોઈ શકો છો। હવે જો તમારે ડ્રાયફ્રૂટવાળો કોકો બનાવવો હોય તો તમે એમાં કાજુ અને બદામ ઉમેરવાના। તો આ રીતે એકલા કાજુ પણ ઉમેરી શકો, એકલા બદામ પણ ઉમેરી શકો। મેં 2 10 લઈ એને ટુકડા કરી ઉમેરી દીધું। તમે પ્લેન પણ કોકો બનાવી શકો છો। હવે રૂમ ટેમ્પરેચર પર આવે એટલે હું એને રેફ્રિજરેટરમાં 2 કલાક જેવો ઠંડો થવા દઈશું। અહીંયા તમે કોકોને પહેલેથી બનાવીને બીજા દિવસે પણ સર્વ કરી શકો છો। તો આ રીતે કોકો હવે ઠંડો થઈ ગયો છે, મેં એને રેફ્રિજરેટરમાં મૂક્યો એટલે એકદમ ઘટ્ટ પણ થઈ ગયો છે। તો કોકો સર્વ કરવા માટે તૈયાર છે। તો સર્વિંગ ગ્લાસમાં 2 થી 3 બરફના ટુકડા ઉમેરીશું અને ઠંડો ઠંડો કોકો ઉપરથી આપણે રેડીશું। આ રેસિપીથી જો ગ્લાસ તમારા નાના હશે તો 6 સર્વિંગ, નહીતર પછી 4 ગ્લાસ જેટલો તમારો કોકો બનશે। ઉપરથી બદામના સ્લાઇસ અને કાજુના ટુકડાથી ગાર્નિશ કરી દઈશું અને ચોકલેટ થોડી આ રીતે ખમણી લઈશું અને ઠંડા ઠંડા સુરતી કોલ્ડ કોકોને સર્વ કરું। નાના બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને એકવાર બનાવશો તો વારંવાર બનાવશો। તો જરૂરથી ટ્રાય કરજો। તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।